બડા દાદા શ્યામદાસ સુંદરદાસ ની દેવી, મારા બાપ દયા વિકાની દેવી, મારા બાપ જેતરાની દેવી. આહો અલા કોઈ નબળ બની જાય અને જાડુ પાહલું ન બતાવતા. બાપનો દીકરો કોક નબળ થઈ જાય ને મિત્રો, એને લાકડીનું બળ નો બતાવાય, માયાનું બળ નો બતાવાય. કેમ કે જકારે દેવી વહી જાય હો, નબળ વાહે દેવી વહી જાય. આપણે એમ કે મઢ મૂકીને વહી જાય, દેવી હાલતી થઈ જાય હો મારા બાપ. એવો સમય મારા બાપ ભૂખાનો, એવો સમય દેવી હાથો માથે કોઈસી ના માર પડતા હતા. પણ જગતની માલપા દેવીના વાલા જયા હોય મિત્રો, બધી વસ્તુ હાટું હાલે. એ ધન નો હોય તો હાલે, દોલત નો હોય તો, દીકરા નો હોય તો હાલે, પણ દેવી વગર નો હાલે. એવા દેવી હામા રંગાઈ ગયા હોય ને એ વાતો. કાઈ નતો મારા બાપુ કા પાસે, કાઈ નતો, હાલી નીકળ્યો. માથે કોઈ ના માર પડતા હતા ને તોય એને કીધું કે મારી દેવી વગર તો જાવીશ નહીં. દેવીનો બસકો લઈ હાલી નીકળ્યો. ત્યાં તો બાવળા ઢોર, પણ વાહે ભરી બંધ્યું કે ઘોડે સવાર થઈને વાહે હાલે આવે. થઈ મારો બાપ ઉકલો કહેતો હતો કે હું તો નબળ થઈ ગયો. બાવળા ઢોરે હું ઉકલો તો નબળ થઈ ગયો. પણ મારી પાવાની દેવી, મારી હકતડી, તું નબળ ન બનતી હો. બાપની દેવી આપવા પહેવી મારા ઉકલા. આ બાવળા ઢોરે તારી વાહે કાંઈ નથી ને, એક દી વીણો પાઘડીનો માલિક ન બનાવું ને તો તમને ઉકલાની દેવી ને મને ખાજે ખોટું લાગે. દેવીના ભાગ્યેલા ભય ન પડે. અત્યારે 500 પાલવાડનો માલિક મારો બાપ ઉકલો ગરીબ છે હો. અને મારી ઉકલા ગરીબની માયા મેં કીધું આ વસ્તીને ક્ષેત્રમાં ઉભી થાવ તો તમને ઉકલાની દેવીને ખાજે. કોક લાગ્યા બની જાય, કોક રાવા બની જાય, તારી ગરીબ વસ્તીના ક્ષેત્રમાં ઉભા થઈ જાય અને એની માથે રમક્યું માંડે તેથી ઓછલો ન લઈ જતી મારી હંગતની દેવી હો. અને ઈ સોલંકી કુળનો સત્વાદી સુરવીર મિત્રો. પણ ધણ તો યાદું તણે રમા અલે ખાડું આવ્યું દાદા ખાક ને પણ જેના દૂધડીએ એ દીવા બોલે
સોલંકી આ સોલંકી આ સોલંકી જય હો બાપ સાહેબ ને મનાવીએ દોતો હાથની કરવી કર જડી એ આ તો હાલ્યા અરકવાની હેરનારી લાવરી કુતરીના સુવાંગની દેવી મારા બાપ રામજીની દેવી મારા દાદા ભગવાનની દેવી મારા બાપ મોતીની દેવી જગ્યાની મહેલ નબળ ઝાડવું હતું પણ ઓળખજો મારા બસરા ઓળખજો નબળની વાહે દેવી હોય હાલ કેતા હાલી નીકળું અને આ રાગ બસરા રે ને એને ખમામાં ખોટું પડવા દઉં ને તો તમારા ભગવાન મોતી દેવી ને મને રામજીની દેવીને ખોટું લાગે એક વાલા હારે કાટાળી પાડ્યું નો કરવી મરાઈ હમણાં મારે ભગવાન ની મોતી વસ્તી વાલા હારે કાટાળી વાડ્યું નો કરતા હો રામજીની દેવી સરખાની જગત માથે જો આવીને ન ઉભી રહું ને તો તે જગ્યાની મહિમા પર ધર્મ મારી જાવ વાલુ વડે વારંવાર દેરીલા વળાપોનો મારા બાપ ભગવાની કસડીઓની દેવી મારા બાપ મોતી લીધી એ માયા મેગીન વેગળી વઈ જાવ ને તો મને લાવરી કુતરીના સ્વાંગની દેવી હલતા હડકવાની રંધાથી હડકવાને ખોટું લાગે બરી નાખતા આ ભાંગલ તારા ભાગલે આવ્યા છે હો મેરામણ ઘણે માયા નો મેગતી મારા રાક્ષસ અને શત્રુઓ ઉભી તાવને તો ભગવાનના મોચડે લીધી મને ખાજે એ ફરી જાવું માનવ્યું ખાવી હાકર ને હે જગતમાં કાંઈ હારે નથી આવવાનું એક ભલાની ભલે રહેશે ને ભલાના રહેશે વેણ કોક દી ખારા વેણ કોક દી હાટું બોલ્યા છે ને બાપ આવડું આ બધું હાલે આવે પણ જગતમાં દેવીની કીધી કરવી પડે એના કાયદામાં રહેવું પડે મારી નાચ દેવી હમણાં નથી મળતી એના કાયદા હોય એના કાનૂન હોય ખમરો ને હાસ પૂરે
એક દિના સમયે રાણા હોટાના રાજની માલિકા જગમાલિયાને કીધું તું 8 વર્ષનો હતો ને તેથી કીધું તું કાલે પિત્તળીઓ પાવો બેટા જેથી દુઃખ પડે ને તેથી મને પાવાની દેવીને હમળી જે હાથ પૂછજે પિત્તળીઓ પાવો વગાડજે અને તારા વેણાની સુરતાઈ જો આવીને વીરવ ને તો તમારા જગમાલિયા મને પાવાની દેવીને મને તજમ ન ભરતો પણ મિત્રો ગોમતીના રૂપમાં ભાન ભૂલ્યો અને રાણા હોટાના રાજની માલિકા ભૂલો પડ્યો તો હાથમાં બેડી પગમાં બેડી એલા તોય આગળના માણસો હતા દેવીને ભૂલતા નતા એ કાળકોટીની માલિકા બાકલિયા પકીને કીધું પકી થોડોક દેતવા લાવી દે ને મારી દેવીને ગૂગલનો ગાંઠિયો હોમો છે હે કે ગૂગલનો ગાંઠિયો હોમો છે જલ્દી ટપોરા જાજા નો હોય મિત્રો તઈ મારી પાવાની દેવી કાળુડીને એટલો ટપોરો માર્યો તો બાખલિયા પકી કે જગમાલિયા દેવી પત્રો એવો બધો હોય તારી દેવી તને કાળકોટની માલિકા છોડાવે ને અને મિત્રો જે આંખમાંથી આહુડા પડ્યા બાખલિયા પકીનો ટપોરો સાંભળીને આંખમાંથી આહુડા પડ્યા તો કાળી સકલી બનીને આવીને ઉભી રહેતી હો મારી વસ્તી એ દુઃખ પડે ને જો આવીને નો ભીરો કાળી સકલી બનીને મારી વસ્તીના દોયલા દુખડા ભાંગવા તો મને જગમાલિયા વેરાગીની દેવીને મને ખાધે ખોટ્યું લાગે છે પુત્રની હેરનારી મારી ગેલની મારી વસ્તી માથે દોયલા દુખડા પડે અને પારકા પાદરની માલપા હોવા પુત્રની માલપા રમતું ન મારું તો તમારી ગેલડીના નામના સાડિયા ભાંડી જય હો દેવી રાણી મંગલના વેરાગની દેવી મારા બાપ લાખા ભીમાની દેવી ઓલો બાલુડો રાજા હતો ને મિત્રો નો આવડ્યો હતો અને જેથી ગંગાએ પતાય રાહોળજીએ માનો છેડો ચાલેલો ભલામણ વિતરા બની ગયેલો પણ માના બાલુડા બની જાય ને એ માં એકવાર હાથ કરો ને બાપ આવીને ઉભી રે મારા બાપ લાખા ભીમાની દેવી કેમ કે જગ્યાની મારી પાસે ધૂપનો ધુવાડો ગૂગલનો ગાંઠિયો ઝીણી ઝીણી ગૂગલી હમીને મારા બાપ લાખા ભીમા એમ કહેતા છે સાંભળે મારી દેવી સાંભળે ને મારો આ જગ્યામાં મારા બચ્ચા નો આવ્યા છે હો પણ જુગ જાય જુગનો પાયો જાય જગ્યાની મારી પાસે આખા ભીમાની દેવી નો આવડ્યા બચ્ચાની વારે આવતી પાછી પડું તો તમને પાવાની દેવી કાળું તમને ખાજે ખોટ્યું જાઓ मेरी देवी ओथलो लेती नहीं मेरी पावानी देवी ओथलो लेती
પારકા પાતળની માલપા જેથી કોઈ કબમ ભોંતે આવી જાય તેથી મને પાવાની દેવીને હાથ તો કરી છે. લાખા ભીમાની દેવી તો આવી અને મારા દીકરા માથે હાથ તો ફેરવું તો મારો ધર્મ મારી જાવ ધર્મ મારી જાવ જેથી માથે લાગ મનાય ને વગર વાકે કોઈ ધોલનો ઘા કર્યો મિત્રો એને લાગ માંડ્યા કહેવાય. એ બાપની દેવી સાંભળે હો કે હું નબળ મારી દેવી તું નબળ થઈ ગઈ મારી હકતરી ક્યાં ગઈ મારા બાપ લાખા ભીમાની દેવી ક્યાં ભાઈ ગઈ બાપ ક્યાં ભાઈ ગઈ બાપ. पंचड़ा का पीले ये मारता घोड़े बिन बोलावे रे अबा सोरी ना शहर मंगल वर्त तो वरमाला तोड़ी नाखी थी बेनी ની વારે ચડવા સુરવીર એમના નથી થવાતું પછી એમના પાળિયા નાખી દઈને પાછા કૂતરા અંગે એમના સુરવીર ન થાય બાપ. પણ બે મંગળ વર્ત્યો તો ત્રીજું મંગળ વર્તતો તો અને હામી બેન આવીને ઉભી રહી સારણની દીકરી સતી દેવાય અય વાસરા મારી વેગડ મારા બાપ આજ મારતા ઘોડે બેન બોલાવે રે पटाने की बासरो सोलंकी बासरो મિત્રો જો અમને પૂરું ગાવા નહીં દો તો તમારી કેસેટો હારી ના આવશે. જયંતિભાઈ હું ગાની આ બધી શબ્દની મારામારી છે શબ્દની મજા છે શબ્દે દેવી ઉતરે શબ્દ આપણે વિષય કહ્યો ને તો પૂરા શબ્દ બોલવા દેવા પડે એના મંત્ર બોલો ને એટલે વિષય હાથાથી ઉતરી જાય અને શબ્દ બોલવી તો જ ભુવાને માતાજી આવે એટલે થોડુંક તમારે મોડું થાય છે એવું નથી. મેં વસન દીધું છે કે હું 100 વાગ્યા સુધી ગાવાનું આજ વસન જ આવે. એવું ન હોય કે આપણા બાપનું નામ આવે તો ધૂણું આપણા અસલથી ક્યાં છીએ મિત્રો આ જગ્યાની મારી પાસે જોતા હતા અને પૂંજીમાં જેવું કોઈ પુણ્ય જ ન પડે હગરામ ડોહ જેવું પુણ્ય ન પડે. બોકડા દેવીના બોકડા હતા ને દરબારો હું લેવા ગાડીઓ બનાવવા લઈ ગયા હતા છોકરાની ગાડીઓ એવડા એવડા બોકડા કર્યા ઠાકરામ દાદા આ જગ્યાની અને એમ કીધું તું કે આ બોકડા રહ્યા ને અમારા નાના નાના છોકરાની ગાડીઓ થાય એવા છે. આ ઈનો પૂંજાપો છે ઈની દેવી છે ધાંધણિયા ધુણાઈના આપણી દેવી છે દેવી મુજબ દેવી. અલા થોડુંક હું તો કહું છું બધા ભણાવજો આ ઇતિહાસ એવા એવા છે અમારથી રોવાઈ જાય અમુક ઇતિહાસ એવા દેવી અમુક ઇતિહાસ કેવા દેવી ને અમારથી રોવાઈ જાય. પણ આપણી પાસે તેથી ભણતર નતું નકર ચોપડે ચડાવી દે
પણ અત્યારે નાના નાના બચ્ચાને ને ભણાવજો. બાપાએ શું કર્યું, દાદાએ શું કર્યું. સારા કર્મ હોય સારા કર્મ સોપડે ચડાવે, મોળા કર્મ હોય મોરા ચડાવી દે એટલે ખબર પડે શું કર્યું હતું. હલે બધા દાદા લુણગાની દેવી માં લુણગીના ફોકારની દેવી, મારી આગળિયાના ગલલિયા માંડવાની દેવી, એ ભગરિયાની રમહાણીની દેવી, મારી ટૂટીઓ નાડીની હાનનારી. હવે ઘડી મૂકો ને ભાઈ, એક ભૂવો ધૂણાઈ લ્યો ને બાપા. આવડા કેવું થાય ઓલે શેરડીના હાથા જેવું. માન માન રસ આવે ને તા તો ગાંઠ આવી જાય. ખારું દૂધો જેવું લાગે. એ મારા બાપ ભરવાની દેવી, એક ભૂવો ધૂણાઈને પછી આપણે બેક લીધો કંટ્રોલ પાડી, પછી બધા તમને ચા પડી. મારા બાપ આ જગ્યાની માલપા મારી મા પૂંજી માં અખંડ તીવડો કરતી હતી ને, આપણે માઓની વાતો છે. આ દીકરીઓને કેવી કે મારી દેવી પૂજક જેવી દીકરીઓ નો થાય, માવું નો થાય. ગઈ દેવી પાછી વાળે ને કોક સુપાતર સેવકની દીકરી હોય ને, ગઈ દેવી પાછી વાળે કહો કાઈ નતું. 70 વર્ષની ઉંમર થઈ ગઈ હતી મારી માં લુણગી. મારો બાપ લુણગો ઝીણી ગુગલી હોય ને તો ફેરના દેતવા હાથમાં લઈ અને મઠના ફળિયામાં ઉભી રહેતી. અને આંખીમાંથી દળ દળ આહુડા પડે તો મારો બાપ લુણગો પૂછતો તો લુણગી હું લેવા રોજ મારા લુણગા મારી હાટું નથી રોતી, મારી દેવી હાટું રહું છું. મને આ ભાગડીને ભલે વાંદડી રાખી, પણ હું મારી દેવીને હું કહું છું કે જયારે હું લુણગો અને લુણગી વ્યાજ હશું પછી મારી દેવીનું હું થાય છે. મારી દેવીનું મને દુઃખ છે. મારા બાપ દેવી હાટું ભોગતી આહુડા પાડી જજો. ઇતિહાસ હસી દેવો દેવી. મારો બાપ લુણગો કહેતો તો રોમા મારી લુણગી સમય આવશે ને હું દેવી બતાવીશ, મારી ફકતરી બતાવીશ. ક્યાં ગઈ મારી ભગરિયા પાટાની રમહાણીની દેવી, ટોટીઓ નાડીની ખાનનારી, મારા બાપ ભરવાની દેવી, નાંડિયાની જગત માટે રાગ બસડાને રેઠા મિલી દઉં ને તો તમને લુંગા સુપત્રની દેવી તમને ખાધે. પાડો પડે મેલે નહીં અને ખાડાને ખબર લઈએ. અરે મારી હાકરિયા તો ડાહી જીવની જય હો. આ તો આ બધી વાતોનો મહિમા બહુ મોટો છે મિત્રો, અને વાતો કરવી જરૂરી છે અત્યારની આ સમાજને. અને ખરેખર મારો દેવી પૂજકના ડાયરા થાય ને, કોઈ એમ કે ડાયરા બંધ કરી ડાયરા બંધ કોઈ જી ન કરાવતા. આપણો દેવી પૂજકનો એક જ ડાયરો એવો છે કે એમાં બાપ દીકરી ભેગા બે સાંભળે, માં દીકરી ભેગા બે સાંભળે.
એવા ઇતિહાસ છે આપણે. સત્ય હકીકત તો આજ છે કે માં દીકરી બાપ દીકરી અને બધા હારે બેન સાંભળી કે ને અમારો દેવી પૂજકનો ઇતિહાસ. આપણા દેવી પૂજકના ઇતિહાસમાં નકરું રોવું જ આવે. આ જીલના આવે તે રમાય હોય તે, પણ આપણા ઇતિહાસ કેવા બધા ભેગા બેન સાંભળી. અમારો ઇતિહાસ જેને કહેવાય જેને માની ભક્તિ કરી છે ને મિત્રો, એના ઇતિહાસ અમર છે. મારા બાપ હવાશર ગરીબાઈ સિવાય દેવી નથી મળતી. એક દી મારો બાપ રામલો દેવીએ ખાવા માંગ્યો ને, માંગી પીઠી કાળિયા કુંડિયાની કુંડાની જાતર બાંધી. અલા ભાઈ મોબાઈલ બધાના ભાઈ મારા કાળિયા કુંડાની જાતર બાંધી મારી વિહળીના નામની. એવું નથી અત્યારે સાડિયા સાડી કરે છે, પેલા સાડિયા તો હતા ને. પણ મિત્રો અંતરના હસા હોય ને તો સાડિયાના મોઢામાં સપરી ધૂળ તો આપણા બાપની દેવી નાખે. માંગી ભીખીને કાળિયા કોંડાની જાતર કરી. જ્યાં જાતર દેવા બે ને ત્યાં તો સાડી આવે, સાડી કરી ગોંડલના રાજની માટે. એ હાથમાં બેડ્યું, પગમાં હરબેડી મારા બાપ રામલાને આગળ હેકવ્યો. માહે કાળિયો કુંડો દેવીના જનાવર હતા, બધા રાજની માલપા લઈ ગયા. પણ જેના યાદીમાં મારી વિહળી રંગાણા તા મારા બાપ. આત્મા દેવી આટલું રંગાણો હતો. મધરાતના સમય થઈ ગયો. મારા બાપ રામલા વાહે કોઈ નો આવ્યો. અલા હાસો મણાવે ને ની વાહે કોઈ નો આવે દેવી સિવાય. મધરાતનો સમય ચંદ્રમા જગે છે, હામાં કાળિયા કુંડો બાંધ્યો છે અને કાળકોટની મલબા મારો બાપ રામલો બેઠો છે. વાહ મારી દીકરી વાહ. એ જગતે માયા મેલી દીધી, તું મારો માયા મેલી તો વહી ગઈ ને. હમણાં 4 વાગશે તારું પ્રેમ થાય છે, તારું ટાણું થાય છે મારી દેવી. અને અંધાર કોટની માલિકા હાથ કરી મારી વિહા ભજણી નીકળી હો. ઈ જેલની માલિકા તો મારા ઓરા બાપ રામલાજી દેવી. મારા રામલા રોમા ગોંડલની જેલમાં હજી થાપો છે. વિહળીના નામનો રામલાની દેવી મસ્યાવા કુળનો થાપો છે. મારા બાપ કે કાળિયા ભાઈ હવારમાં 4 વાગે ભૂલ્યો ન લાવવો
અને તારા મખે અમલ ન પીવતો તો રામલા તારા ભાગલે દેવી રામલાની દેવી આવે આવે મારા બાપની દેવી આવે એ મારી કુંડાની ખેતનારી મારી વાવડની જગતી દેવી દેવીઓ આવે દાદા આવે આ બચ્ચાવા કુલની માલપા કુભ્યો પીર થઈ ગયો જનેતાની આબરૂ લૂંટાતી હતી ને અને તેથી પ્રગટ પરસવ કર્યો હતો મારી વિહળીનો આગેવાન મારી હકતરીનો આગેવાન મારી મેલડીનો આગેવાન મારી વસ્તી માથે દોયલા દુસરા પડે નો કુંભિયો પીર ન આવું તો તમારા નામના સાડી ભલે ભલે મારા કવિ આપી નામ પેલા લેવાય માતાજી આપણી માઓના નામ પેલા લેવાય છે જોજો માં પોતીના પૂંજાપાની દેવી આપણે એમ કે બાઈનો મઠમાં તે નહીં ચડવા દેવું અમુક ઇતિહાસ કેવા છે પારેથી પૂંજ પાડ્યું ને ગોરાવા કોળની આ ગોરાવા કોળની મળી ઈ મારી માં મીણા મનોહરે જેથી ખાવો છેડ્યો ને તેથી માતાજી ખાધો અને તારા હાલની માલપા ભુવાને ઘેરેથી પત્યાણી પારેથી પૂની પાડે ને કે તારો હાડલો ઓઢી અને માતાજીનું ભોજન રાંધે ને તો એને ગતિ થાય છે તો માવું એવી છે ખબર ગયેલી જગત માથે મારા બાપ મારા બાપ અમરિયા જોધ્યાની દેવી મારા બાપ પરમાની દેવી એક વાલી વંડાની માલપાથી કુંગળું ફૂલ તૂટીને અમરિયાની માલપા જાય મારો બાપ પણ વાય કોઈનો વાહો નહીં હો કોકને હારા હગાના જોર હોય કોકને રૂપિયાના જોર હોય કોકને લાકડીના જોર હોય બાપ એની દેવી નથી વાહે કોઈને વાહો ન હોય તઈ દેવી સાંભળ્યો અમારી જગનમાં તો ભરવાડની ગાયું સારતો હતો અને સાજલ સાપ બેઠો બેઠો વાત કરે કે બાપ ભરવાની દેવી મારી વાહે કોઈ નહીં જોતો કરી અને રાજ્યો જાજી વાતો તો તે વાર્તાઓ કરવા ન બે પણ તે મારી માં પોતળીએ ખોબે ખોબે ફાતી હતી હાથ વરના વરવાને ખાંડિયાના પિયાલા પાઈને કીધું તું કે વરવા વાહે કોઈ નથી
તેથી હાથ પરનો વરવો ધોઈને કહેતો હતો કે સાંભળ મારી પોતલી જો મારી વરવાની મીણો વસ્તી વધારું એમ હમણાં સગીરમાં આવ્યો કે હું એની દેવી છું વરવા પોતલીની દેવી મારા મોળિયા રોશો ને તારી પાસે કોઈ નથી ને પણ એક દી મીણો વસ્તી નો માલિક ન બનાવવું ધારાકાર બગીચો નો આપી દેવો અમારા દીકરાની માલિકા તો તમને મોળિયાની દેવીને અમને ખાજે ખોટું લાગે જા ઘરસે વડે આ તો ડમરિયા હિસ્તી રમનારી જાવા બંદરની ખેપે ઝઘડું સી હેલે જતો હતો એ હુંબેરા મે મારી હુંબેરા મે દાદા મુળવાની દેવી Jai Ho.